નમસ્કાર. આજના વિડીયોમાં આપણે લીલી મેથી વિશે વાત કરવાના છે. લીલી મેથી ખાવી તો લગભગ કોઈ જ વ્યક્તિને પસંદ નહીં હોય. તે સ્વાદમાં ભલે થોડી કડવી હોય પણ તેના ગુણ મીઠા હોય છે. શિયાળાની શરૂઆત થતાં જ લીલી મેથી બજારમાં આવવાની ચાલુ થઈ જાય છે. મેથીની ભાજીમાં અનેક ઔષધીય ગુણો છે જે તેને મીઠી બનાવે છે. મેથીના બે પ્રકાર હોય છે, એક સડી અને બીજી કસૂરી. કસૂરી મેથીનો ઉપયોગ ઘણી બધી વાનગીઓ બનાવવા માટે કરવામાં આવે છે. મેથી ખાવાના ઘણા ફાયદા છે, પરંતુ આજે આપણે સ્ત્રીઓએ મેથી કેમ ખાવી અને તેના ફાયદાની વાત કરીશું. વિડીયો પૂરો જોશો, કેમ કે જેના ઘણા ફાયદા હોય છે તેના ઘણા નુકસાન પણ હોય છે. આજે આ વિડીયોમાં સ્ત્રીઓએ ક્યારે મેથી ખાવી અને ક્યારે ન ખાવી આની સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયત્ન કરેલ છે. તો વિડીયોને લાંબો ન કરતા મેથી ખાવાના ફાયદા વિશે વાત કરીશું. લીલી મેથીમાં પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, આયર્ન, કેલ્શિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ, કોપર, મેંગેનીઝ અને જસત જેવા ઘણા પ્રકારના ખનિજ હોય છે. આ ઉપરાંત લીલી મેથી વિટામિન્સ અને આવશ્યક પોષક તત્વો ખૂબ જ સારો સ્ત્રોત છે, જેમાં વિટામિન B6, વિટામિન A, વિટામિન C, ફોલિક એસિડ, થાઇમિન, રાઇબોફ્લેવિન અને નિયાસિન વગેરે સામેલ છે. મેથીમાં ઘણા ફાયદાકારક ફાઇટોન્યુટ્રિયન્ટ્સ પણ છે. ફાઇટો પોષક તત્વો એવા છોડ છે જે ઝાડના છોડમાં જોવા મળે છે, જે છોડને રોગ અને ફૂગ વગેરેથી સુરક્ષિત રાખે છે. તે આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. મેથીના દાણામાં હાજર રેસા અને સોનિન તેને અદ્ભુત દવા બનાવે છે. તેમાં મ્યુસેલેજ નામનું એક સ્ટીકી તત્વ હોય છે. જ્યારે મેથી પાણીમાં પલળી જાય છે ત્યારે આ તત્વ ફેલાય છે અને મલહમ જેવા જેલમાં ફેરવાય છે. આ જેલ શરીરના તંતુઓની મરામત અને તેને મજબૂત બનાવીને કામ કરે છે. 100 ગ્રામ મેથીમાં મળતા પોષક તત્વોની માહિતી. કેલેરી 50, કાર્બોહાઈડ્રેટ 58 ગ્રામ, ચરબી 6 ગ્રામ, સોડિયમ 67 mg, પોટેશિયમ 770 mg, પ્રોટીન 2300 ગ્રામ, આયરન દૈનિક જરૂરિયાતના 186%, વિટામિન્સ B6 દૈનિક જરૂરિયાતના 30%, મેગ્નેશિયમ દૈનિક જરૂરિયાતના 47%. વાળની સમસ્યામાં લીલી મેથીનો ઉપયોગ. ખરતા વાળની સમસ્યામાં, બે મોઢાળા વાળની સમસ્યામાં અને વાળને લગતી દરેક સમસ્યામાં મેથી દાણા ખૂબ જ અસરકારક છે. મેથીના દાણાને પાણીમાં પીસીને વાળના મૂળમાં લગાવવાથી ફાયદો થાય છે. ત્વચા સંબંધિત રોગો. મેથીના પાંદડાનો રસ કાઢીને તેમાં લીંબુ નાખીને શરીર ઉપર લગાવવાથી ત્વચા મુલાયમ બને છે. પલાળેલી મેથીનો લેપ બનાવીને લગાવો. તેનાથી દાદર અને ખંજવાળ આવવી વગેરે જેવી સમસ્યાઓમાંથી છુટકારો મળે છે. વાળની ચમક, ખરતા અને ડેન્ડ્રફ રોકવા માટે 1 થી 2 ચમચી મેથી દાણાને રાતે પાણીમાં પલાળીને સવારમાં તેને ક્રશ કરી લેવું. ત્યારબાદ તેમાં ઓલિવ ઓઇલ અને દહીં મિક્સ કરવું. આ પેસ્ટને વાળના મૂળમાં લગાવી ત્યારબાદ 30 મિનિટ સુધી રહેવા દેવું. 30 મિનિટ બાદ શેમ્પૂથી વાળ ધોવા. જો આ અઠવાડિયામાં 1 વાર પ્રયોગ કરવાથી વાળ જાડા અને નરમ બને છે.
માસિક ધર્મ સંબંધિત સમસ્યામાં આજે મોટાભાગની મહિલાઓ માસિક ધર્મ સંબંધિત સમસ્યાઓથી પરેશાન છે. માસિક ધર્મને એસ્ટ્રોજન નામનો એક હોર્મોન્સ નિયંત્રિત રાખે છે, જેથી મેથીમાં એસ્ટ્રોજનના ગુણ હોય છે. માટે જ માસિક ધર્મ દરમિયાન મેથી ખાવું યોગ્ય માનવામાં આવે છે. આ સમસ્યાને દૂર કરવા માટે દરરોજ 1 થી 2 ગ્રામ જેટલા મેથીના દાણા દરરોજ સવારે નરણે કોઠે ખાવાથી ફાયદો થાય છે. સાંદીવામાં મેથીના દાણાને દળીને તેનો લોટ ઘીમાં શેકવો, પછી ગોળ ઘીનો પાક બનાવીને તેને સુખડીની જેમ તૈયાર કરીને એના લાડુ બનાવી લેવા, જેનાથી જકડાઈ ગયેલા અંગો છૂટા પડે છે. રોજ સવારે 1 લાડુ ખાઓ, એનાથી વાના કારણે જકડાઈ ગયેલા અંગો છૂટા પડે છે અને વાના કારણે થતા દુઃખોમાં પણ રાહત મળે છે. મેથીના દાણા એ સંધિવા માટે શ્રેષ્ઠ ઉપાય છે. ખીલ મેથીની એન્ટીફંગલ અને એન્ટીબેક્ટેરિયલ ગુણ ચહેરાના ત્વચાના છિદ્રોને સૂક્ષ્મ જંતુથી મુક્ત રાખવામાં મદદ કરે છે અને ત્વચાને ભેજયુક્ત કરે છે. માટે ખીલમાંથી રાહત મળે છે. વૃદ્ધાવસ્થા વિરોધી એવું પણ માનવામાં આવે છે કે 1 ચમચી મેથી પાવડર અને 1 ચમચી દહીં સાથે મિક્સ કરી લગાવવાથી તમારી ત્વચાની કરચલીઓ મુક્ત રાખવા માટે અમુક હદ સુધી અસરકારક સાબિત થઈ શકે છે. પેસ્ટનો ઉપયોગ 5 દિવસમાં 1 વાર કરવો જોઈએ. મેથી ખાવાથી અવિકસિત અને નાના સ્તન મોટા અને એથ્લેટિક બને છે. આ ઉપરાંત મેથીના લીલા પાંદડા પીસીને સ્તન પર લગાવી અને નિયમિત મસાજ કરવાથી બ્રેસ્ટનું બળ વધે છે. જો સ્તનમાં સોજો અને દુખાવો થાય છે તો આરામ આપે છે. મોનોપોઝ દરમિયાન મહિલાઓને ડિપ્રેશન, મૂડમાં પરિવર્તન, ખેંચાણ, રાત્રે પરસેવો વળવો વગેરે જેવી ઘણી સમસ્યાઓ થાય છે. મેથીના ઉપયોગ તેમને ઓછી કરી શકે છે, કારણ કે તેમાં સ્ત્રી હોર્મોન્સ એસ્ટ્રોજન જેવા તત્વો હોય છે. આ સિવાય તે મહિલાઓને થતી અન્ય આંતરસ્ત્રવીય સમસ્યાઓ પણ ઘટાડે છે. પુરુષોમાં શિગ્ન પુનઃજીવનની સમસ્યા આના દ્વારા ઉકેલી શકાય છે. આ સિવાય ટેસ્ટોસ્ટેરોન હોર્મોન વધારીને અન્ય સમસ્યાઓ સુધારવામાં પણ મદદ કરે છે. સુવાના સમયે અડધી ચમચી મેથીના દાણા અને અડધી ચમચી ધાણા પાવડર નાખીને 1 મહિનો નિયમિત ગરમ દૂધ સાથે પીવાથી પુરુષોમાં જાતીય શક્તિ વધે છે. પ્રસૂતિ દરમિયાન મેથી પ્રજનન અને પ્રસૂતિથી થવાવાળા રોગોને દૂર કરે છે. સ્તનપાન કરાવતી મહિલાઓ અને પ્રસૂતાઓએ મેથી પાક અથવા તો મેથીના લાડવા અવશ્ય ખાવા જોઈએ. મેથી ખાવાથી શિથિલ થઈ ગયેલા અંગો સામાન્ય થઈ જાય છે. પ્રસૂતા સ્ત્રીને 21 દિવસ સુધી ખવડાવવાથી ધાવણ છૂટતી આવે છે. આ સિવાય મેથી ડાયાબિટીસ, ખરતા વાળ, હૃદયરોગ, કાકડા, શરદી ઉધરસ, કફ, કમરનો દુખાવો, સાંધિવા, પેશાબની સમસ્યા, વાયુને કારણે થતો પેટનો દુખાવો, ગરમીમાં લૂ, લોહીની ઉણપ, ગર્ભાશય, પાચન, ગાંઠ, સાયટિકા,
કમરનો જૂનો દુખાવો, વાયુના રોગો, ડાયાબિટીસ, અરુચિ, ઉલટી, ઉધરસ, કફ, વાત, રક્ત, વાયુ, મસા, કૃમિ, ક્ષય, કોલેસ્ટેરોલ, કેન્સર અને માનસિક સમસ્યા, ગળામાં અને મોઢામાં છાલા, ભૂખ ન લાગવી, સાંધીવા, વારંવાર પેશાબની સમસ્યા વગેરે તકલીફની પણ રામબાણ ઈલાજ છે. મેથીના નુકસાન. એક કહેવત છે કે કોઈ પણ વસ્તુનો વધારે પડતો ઉપયોગ સારો નથી. એવી જ રીતે મેથીનો ઉપયોગ વિશે પણ છે. વધારે પડતી મેથીનું સેવન કરવું નહીં. મેથીની કડવાશને લીધે ઉબકા આવી શકે છે અને ઝાડા પણ થઈ શકે છે. ત્વચા પર તેનો ઉપયોગ કરતા પહેલાં તમારી ત્વચાનો પ્રકાર જાણી લેવો, પછી જ ઉપયોગ કરવો. ગર્ભાવસ્થા દરમિયાન મેથીનો ઉપયોગ કરવો નહીં.